જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું ચોકલેટ કેક. આપણે કેક બનાવવા માટે મેંદાનો યુઝ કરીએ છીએ, પરંતુ આજે આપણે ઘઉંના લોટમાંથી કેક બનાવીશું, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. જો તમે પરફેક્ટ માપ સાથે અને આ પ્રોસેસથી કેક બનાવશો તો કેક બહાર જેવી સોફ્ટ, મોઇસ્ટ અને સ્પોન્જી બનશે. તો આપણે કેક બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ કડાઈમાં મીઠું નાખીને ઢાંકણ ઢાંકીને 10 મિનિટ માટે પ્રીહીટ કરવા મૂકી દઈએ. પ્રીહીટ થાય છે ત્યાં સુધીમાં આપણે કેક બેટર રેડી કરી લઈએ. આ રીતનું લંબચોરસ કે ગોળ તમારી પાસે જે પણ મોલ્ડ અવેલેબલ હોય તેને તેલની મદદથી ગ્રીસ કરી લો. હવે એક બાઉલ લો, તેમાં એક ચાળણી રાખો અને તેમાં 1 કપ ઘઉંનો લોટ, 2/3 કપ સુગર, અડધી ટીસ્પૂન બેકિંગ સોડા, 1/8 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન કોર્નફ્લોર, 1 ટીસ્પૂન બેકિંગ પાવડર, 3 ટેબલસ્પૂન કોકો પાવડર નાખીને તેને ચાળી લો. મેં આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ પરફેક્ટ મેઝરમેન્ટ સાથે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે. હવે આ બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને વિસ્કરની મદદથી મિક્સ કરી લો, જેથી બરાબર મિક્સ થઈ જાય. તમે ફરીથી તેને ચાળી પણ શકો છો. હવે બીજા બાઉલમાં અડધો કપ દહીં લો. દહીં ખાટું યુઝ નથી કરવાનું. તેમાં 1/4 કપ ઓઇલ નાખીને મિક્સ કરી લો. ઓઇલ અને દહીં બરાબર મિક્સ થઈ જવું જોઈએ. અહીં આપણે સનફ્લાવર ઓઇલ કે પછી બીજા કોઈ પણ સુગંધ વગરના તેલનો ઉપયોગ કરવાનો છે. સિંગ તેલનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. હવે આપણે જે ડ્રાય મિશ્રણ રેડી કર્યું છે તે એકી સાથે બધું મિશ્રણ નથી નાખવાનું. થોડું થોડું મિશ્રણ નાખતા જાઓ અને તેને બરાબર મિક્સ કરી લો. હવે આપણે આ સ્ટેજ પર દૂધ એડ કરીશું. દૂધ રૂમ ટેમ્પરેચર પર હોવું જોઈએ, વધારે ઠંડુ કે ગરમ ન હોવું જોઈએ. દૂધ પણ થોડું થોડું ઉમેરવાનું છે, એકસાથે નથી ઉમેરવાનું. અહીં આપણે અડધો કપ જેટલા દૂધની જરૂર પડી છે. કેક બનાવતી વખતે એક ખાસ વાતનું ધ્યાન રાખવું કે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ રૂમ ટેમ્પરેચર પર જ લેવાના છે. બેટરમાં બિલકુલ લમ્સ ન રહેવા જોઈએ. હવે અહીં અડધી ટીસ્પૂન જેટલું વિનેગર એડ કરી દો અને બરાબર મિક્સ કરી લો. આપણે ઓર મિક્સ નથી કરવાનું. હવે અહીં બેટરમાં 1/4 કપ જેટલી ડાર્ક ચોકો ચિપ્સ એડ કરો અને સ્પેટ્યુલાની મદદથી કટ એન્ડ ફોલ્ડની રીતથી મિક્સ કરી લો. અહીં આપણું બેટર રેડી છે. આપણે જે મોલ્ડ ગ્રીસ કરેલું છે તેમાં બેટરને એડ કરી દઈએ. બેટરને થોડીવાર માટે પણ બહાર નથી રાખવાનું, તેને તરત જ મોલ્ડમાં ટ્રાન્સફર કરી દેવાનું છે. હવે આ રીતે તેને ટેપ કરી દો, જેથી તેમાં બબલ્સ ન રહે, અને ઉપરથી ચોકો ચિપ્સ એડ કરો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અહીં આપણી કઢાઈ પ્રીહીટ થઈ ગઈ છે. તેમાં મોલ્ડ મૂકીને ઢાંકણ ઢાંકી દો. 45 થી 50 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર બેક કરો. 50 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે ચપ્પુ એકદમ ક્લીન બહાર આવ્યું છે, એટલે કેક રેડી થઈ ગઈ છે. હવે તેને રૂમ ટેમ્પરેચર પર 1 કલાક માટે ઠંડી કરો, પછી તેને ડીમોલ્ડ કરો. મોલ્ડને પ્લેટ પર ઊંધું કરીને ઉપરથી ધીમે ધીમે ટેપ કરો, એટલે કેક સરળતાથી બહાર આવી જશે. તમે જોઈ શકો છો કે કેક ખૂબ જ સરસ બની છે, એકદમ સોફ્ટ અને સ્પોન્જી. હવે આપણે તેના પીસીસ કરી લઈએ. જો તમે આ રીતથી અને આ મેઝરમેન્ટ સાથે કેક બનાવશો તો કેક ખૂબ જ સરસ બનશે. થેન્ક યુ ફોર વોચિંગ.